keep hustling, you keep struggling. Bitch, I'm humbling. Keep mumbling, I'll keep doubling. You keep bluffing, you've got nothing. અત્યારે વાગે છે 11:30 અને વરસાદ તો સવારથી ચાલુ જ છે. તો હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. તો બસ આજે સન્ડે છે, આપણે છે ને ગ્રીનરી ને બધું થઈ ગયું હશે ને વરસાદ થોડોક શાંત થયો છે. તો જોઈએ હવે ક્યાં જાય છીએ. જગ્યા જરાક સસ્પેન્સ રાખીએ છીએ. અરે આપણા બેગ તો એવી રીતે લીધા છે કે જાણે મનાલી જતા હોય. ક્યાં જઈએ છીએ? ઈ તો આપણે દર વખતે એવી રીતના બેગ લઈને અહીંયા જો આખા ઘરમાં કપડા જરાક પેટ પૂજા કરીએ છીએ. પપૈયો લઈ ચાલીએ એને. કામ કર, આખો ઘર ઉપાડીને લઈ આવ. ચશ્મા સાફ અહીંયા કરે છે પોતાના ગંજી ઉપર ગંજીથી ચશ્મા સાફ કરવા દે. એમ એટલી નીટ એન્ડ ક્લીન ચશ્મા થઈ જાય. ને મમ્મીનો અહીંયા મોબાઈલ ચાલુ છે. મીઠુ સે ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ. ને આ શું કામ લીધી છે? હા, વાળ જરાક ડિસ્ટર્બ કરશે. અહીંયા જો પાણી કેટલા ભરેલા છે. ઓ માય ગોડ, દીપુ ફગાવજે નહીં. હમણાં બસ સ્ટેશન પાસે બહુ ખતરનાક હાલત હશે. હવે ક્યાં પહોંચ્યા? રિલાયન્સ સાઈડ? હા, લેવા પટેલ. ઓકે, આ જગ્યા છે ને, આપણે રિલાયન્સ સર્કલ થી જરાક આગળ આવીએ ને, ટપકેશ્વરી જાય ત્યારે રસ્તામાં આવે ને પુલ નીચેથી ફૂલ નદી વહે છે જોરદાર સ્પીડમાં. આ જો બોલ જાય છે. યસ, સીન્સ કુછ ऐसे है. હવે આપણે હાલીએ થોડાક આગળ. જગ્યા તમે જોશો એટલે તમને મજા આવશે. બહુ મસ્ત છે. एक्सक्यूज मी आंटी, ये आपने अम्ब्रेला कहाँ से ली है? ये बहुत अच्छी है कलर वाली. ये वाला? हाँ. ये ऑनलाइन में. अमेज़न पे? हाँ, ऑनलाइन में. थैंक यू. यहाँ पे लोकल नहीं मिलती? नहीं, ऑनलाइन में. છે ને અહીંયા પાણી ભરેલો હતો તો હું અહીંયા બસ એમાં ઊભા રહી ગયા. જો બધા ઓ વરી આયા આપણા માટે જ આવે છે લાગે. તો અહીંયા થયો શું કે હું અહીંયા બસ લીવર માટે અહીંયા સોરી હું છે ને અહીંયા જોરદાર હમણાં અહીંયા મસ્ત વોટર ક્રોસિંગ કર્યો જાણે લેહ લદ્દાખમાં અહીંયા ઈ ટાઈપનો હતો. ઓ માય ગોડ, પાણી તો જો. ઓ ધીમે ખતરનાક પાણી છે. મોબાઈલ પડી ના જાય ખીચામાંથી. તો બસ આપણે અહીંયા પાર્લે બિસ્કિટ લેવા આવ્યા હતા. રસ્તામાં આપણે કૂતરા કે કાંઈ મળે તો હમણાં બધા માણસો એ બાજુ જાય છે, ટપકેશ્વરી ને એ બાજુ. વાવ, ફૂલ નેચર સાઉન્ડ. તળાવ આખો ફૂલ ભરાઈ ગયો છે. આપણે જે જગ્યાએ આવવાના હતા ઈ એરિયા એક્ઝેક્ટલી સામે છે. ગાડી નીચે રહેશે ને પછી પગે જવાનું છે. અનએક્સપ્લોર પ્લેસ છે એટલે ગૂગલ મેપમાં ડાયરેક્ટ તમને મળી નહીં જાય. આ તો સુદીપના કોન્ટેક્ટ બહુ મોટા છે ને એટલે આપણે મળી ગઈ એટલે ધન્ય છે. તમને અહીંયા બતાવું ગાડીઓ કેટલી પડી છે. અધરવાઇઝ આ જગ્યા ઉપર કોઈ ના આવતો. હું ને મારા ભાઈબંધ અમે 2-4 વર્ષ પહેલાં અહીંયા આવ્યા હતા લોકડાઉન ટાઈમે. હમણાં અહીંયા તમે ગાડી જોવો ખાલી. પ્યાર અહીંયા મેગી બનાવવી હતી. હા, અહીંયા જો કંઈક કરે છે એમને જોઈને હું કહું છું. તો કાલે કૃપાને શરદી થઈ આવી હતી. હમણાં શરદી તો છે, આમ જે ગળું હોય ને બળે છે. તો હવે આપણે એના માટે જ સ્પેશિયલી રેનકોટ. આ દીપનો જ છે. મારો રેનકોટ જ હવે ઈ પહેરશે. કેવો લાગશે? બરોબર, સારું જ લાગે ને યાર. આમાં શું દે. વાહ. તો અહીંયા જ શું ખારી ભાત બનાવો છો ને? વાહ. તો અહીંયા સાંજ સુધી અહીંયા જ. અમે આજે સન્ડે છે એટલે તો મસ્ત સિલિન્ડર ને બધો લઈને આવ્યા છે. સ્ટવ ને જોરદાર યાર. આ બાજુ રસ્તો ગોતતા આપણે નીકળી પડ્યા છીએ. પબ્લિક તો યાર અહીંયા જ આવી છે હો જાણે.
પપ્પા ને બધા પોતપોતાની રીતે ઉતરે છે, અલગ અલગ જગ્યા હું ફાઇન્ડ આઉટ કરીને. ઓ માય ગોડ, ગાડીઓ અહીંયા પણ પડી છે. આપણે આટલો હાલીને આવ્યા પણ માણસો તો અહીંયા સુધી આવી ગયા છે, એટલે આનો આઈ થિંક સો બીજો કોઈક જ રસ્તો હશે. રોક ફોર્મેશન માંથી જ બધો બન્યો છે. લાઈક અહીંયા પેલા ડુંગર હતા ને પછી પાણી ને એ બધો વહેતો ગયો અને કૃપા ને પપ્પા જો અહીંયા બેઠા છે. બસ હાકી ગઈ. આઈડિયા નથી આવ્યો કે ક્યાં છે જગ્યા. રસ્તો આપણને અહીંયા ગોતવાનો છે, કેમ કે ગૂગલ મેપમાં ને ડાયરેક્ટ છે નહીં. યાર વરસાદ ચાલુ હોય ને તો વધારે મજા આવી જાય. પડે ને તો ખબર પડે તો રોય ડાયરેક્ટ, યાર દીપ છડી પૈસે એમ કરે. પછી જો પડી ગઈ ને ફૂલ હાઈ જમ્પ, આપણે કાંગારૂ છીએ. હવે પપ્પા ક્યાં હલ્યા ગયા છે આગળ ખબર નહીં, મળતા નથી યાર. એમાં ફોટા ને 2-4 પાડતા, એમાં પપ્પા આગળ હાલ્યા ગયા. કઈ બાજુ ગયા? સાઈડ ગયા છે. આપણે છે ને એમની ઓપોઝિટ ડાયરેક્શન માં જઈએ છીએ, તો ખબર નથી પડતી કે જવાનું ક્યાં છે. જગ્યા ગોતવાના બદલે પપ્પાને ગોતવાનું છે. રિંગ કઈ જાવ તો ગઈ. હાલો. હા, ઓ બાજુથી અવાજ આવે છે. આવું આ બાજુ. ક્યાં છો તમે? પપ્પા ખોવાઈ ગયા છે ને હમણાં. હવે અવાજ આવ્યો અચાનક થી અમને. આમ છે આમ. ઓ પપ્પા ક્યાં છે? હવે મેં કીધું દીપને કે ઓ ડાયરેક્શન માં કે ના ગયા તો આ જ સાઈડ છે. પપ્પાને યાદ આવ્યો ડ્રાય ફ્રૂટ લેવાનો, એટલે આપણે મળ્યો ન કરીએ ન મળ્યો. બસ હવે બધું આપણે ખાઈ અને ફરી પાછા નીકળી જાય. છે ને એક વ્હાઈટ કલરના ચૂનાથી છે ને એરો કરેલો છે, તો હવે આપણે આ ડાયરેક્શન છે જવા માટેનો. એરો ને ફોલો કરીને આપણે જવાનું છે. ઓ માય ગોડ, ઇવન મેં આ પહેર્યો છે ને મને ગરમી થાય છે રેનકોટમાં. તો બસ આ એરો આ જેણે એરો ને બધો ડ્રો કર્યો છે ભાઈ એને થેન્ક યુ સો મચ. 100 તોપની સલામ. એક ઓયરો જો એરો સારો એવો પાથ બનાવ્યો છે. આપણા 3 સિવાય હમણાં તો અહીંયા એઝ ઓફ નાઉ તો કોઈ જ નથી દેખાતો, અને હમણાં બપોરના 1:30 વાગ્યા છે. ઘરે તો પહોંચશું ત્યાં સુધી 3 ખન વાગી જશે એવું મને લાગે છે. બધા કેમેરાની બધી બેટરી પૂરી કરીને જવાનું છે આજે. નીટ એન્ડ ક્લીન વોટર છે આ. જોવો તમે. ઓ માય Lots of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. જ બેઠા છીએ અને એન્જોય કરી છીએ. આ મસ્ત પાણી જાય છે, મસ્ત ખડખડ વહેતો. ને આ કૃપા તો જોવો. આવું બધું તો મેં ક્યારે એક્સપિરિયન્સ નથી કર્યો યાર. વાવ, જોરદાર પાણી તો પાણી છે ઓ યાર. હજી આગળ આનાથી જોરદાર છે. હાલ આખે બૂટ થી અંદર પાણી આવે છે. તો અંદર પાણી બોલે તો બસ હવે આપણે આમ જ પાણીમાં પગ નાખતા. ઓ માય ગોડ, ફોર્મેશન તો જોવો. Feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. જગ્યા છે પાછળ તમને અવાજ આવે છે ને એ ધોધનો છે. યસ, વોટરફોલ છે. અને કચ્છમાં પણ હવે વોટરફોલ છે. તમે વિચાર કરો, એક ટાઈમે એવું કહેવાતું કે કચ્છ એટલે પાણી વગરનો વિસ્તાર. એ સાવ સૂકો પ્રદેશ, રણ જ છે ત્યાં. હવે આપણે ત્યાં જઈએ છીએ. ધરતીકંપ થયો ને એના પછી બધું સિસ્ટમ બદલી ગઈ. સરેરાશ વરસાદ વધુ પડે છે કચ્છમાં. હા, ફૂલ સ્લીપરી જગ્યા છે. મિટ્ટી ને એ બધું છે ને એના કારણે કાંઈ ન હોય. કૃપા તો હોય. હાલો હવે જોઈ કેમ ઉતરે છે. હાલ જોઈ. હાલ આપણે બાવરને જ આપણે આડો આવી કાપી નાખવાનો. આછો છટક દો ને નેર માથે નેર તું મૂકી દે એને. Evil voodoo got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head. નો યાર નજારો છે ઓ સાથે, કાઈ લેન્ડસ્કેપ છે. બહુ જ મસ્ત, બહુ જ કુદરતી વોટરફોલ છે. અને ઈ પણ એટલો પરફેક્ટ ને આમ આહા ફૂલ વ્હાઈટ પાણી છે, નીટ એન્ડ ક્લીન. Like you in my bed, but you keep me on red. Oh,
Everything is like a test. I better not text or I'll come off desperate. But if I lay down and I play dead and I stay dead, baby, you'll get sick of being the monster. જરાક નાવા આપણે માટે જાય ઉતરે છીએ નાવા. છે. ધીમે હો. અહીંયા બેસી જા. ચશ્મા ઉતાર ને. પાણી છે યાર. ઓ માય ગોડ યાર, ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ. ચશ્મા બસમાં અંદર નાલી જાય. જો અહીંયાથી ચશ્મા ગઈ ને તો ફિલ્મ પૂરી, પછી આવશે જ નહીં. Out of my head, under my bed, thinking something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me? So if I play dead, will you regret everything that you did? તો બાય ધ વે હમણાં જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. પાછળ અહીંયા આપણા બેગ પડ્યા છે અને કૃપા બસ અહીંયા નાય છે. That you said, I don't think you understand what you're doing. And my heart's black and blue from the bruising. I feel like when I'm with you I'm losing. I feel like મજા આવી ગઈ. જોરદાર વરસાદ પડ્યો ને એમાં પાણી એટલો ફૂલ થઈ ગયો. મસૂરી આવ્યા હોય ને, મસૂરી, સાપુતારા, એના યસ, મુંબઈ પુણે આજુબાજુના કેવા ટ્રેક હોય એ ટાઈપનો ફૂલ થઈ ગયો. હવે અહીંયા પાણી ફૂલ વધી ગયું છે બહુ જ. ઓ માય ગોડ, ભેગા લઈ લો. આમ આગળ આવશે હવે આમાં નાવાય નહીં. પાણી ઘટ વધી ગયો. હા જો તો હાલત લાગુ. જરાક મારી ધ્યાન રાખતા રાખતા મોટી છૂટી. અહીંયા ટી-શર્ટ બે બાલમંદીનો ટી-શર્ટ. અરે યાર જરાક પગમાં લાગુ. ઠીક હવે એ તો લાગે, પણ એમાં મેં જરાક મિસ્ટેક કરી નાખી હતી. મારી જ મિસ્ટેક હતી. મેં જરાક પથરા ઉપર પગ દીધો, એમાં મારો પગ જરાક સ્લીપ થઈ ગયો.